બધાને ગુડ મોર્નિંગ. બધા મજામાં હશે, બરોબર ને? હે ને? હવે આપણે 2 દિવસ પહેલાં મેં તમને પાઠ સમજાવ્યો તો કયો પાઠ સમજાવ્યો તો પ્રકરણ 5. એનું નામ શું હતું? એક મુલાકાત. બરોબર? તમે બધા આપણી જે શાળા છે એમાંથી વેળાવદર, બરોબર ને, વેળાવદર મુલાકાતમાં ગયા હતા. એની જેમ આ જે પાઠ છે એ પણ શાળાના બાળકો છે એ મુલાકાતે ગયા છે. ક્યાં? તો કે વિધાનસભા, ગાંધીનગર જે વિધાનસભા છે ત્યાં ગયા હતા. અને જે એના જે બાળકો છે, એના શિક્ષક છે, એને જુદી જુદી જે જગ્યા છે, જુદા જુદા વિભાગો છે એને વાત કરે છે અથવા તો એને માહિતી આપે છે. તો એ બધું આમાં એનું વર્ણન કરેલું છે. ઘણા બધા આપણે જે આ પાઠ છે એના વિભાગ મેં તમને વિભાગ 3 સુધી મેં સેન્ડ કર્યું. તમે બધાએ વાંચ્યું પણ હશે. હવે વિભાગ 4 હું તમને સમજાવું છું. અહીંયા જો એક મુલાકાત ભાગ 4, બરોબર? તો એમાં શું છે? ઉપરના માળે, એટલે ક્યાં? તો કે કઈ જગ્યાએ? તો કે વિધાનસભા છે એમાં ઉપરનો જે એક માળ હતો, નીચે પછી ઉપર એવી રીતે જે માળ છે ત્યાં જવા માટે એક્સેલેટર વાળી સીડી હતી. શું હતું? એક્સેલેટર એટલે શું? તમને લોકોને ખબર છે? તમે લોકો બધા મોલમાં તમે લોકો જાઓ ત્યાં આગળ એક્સેલેટર વાળી સીડી હોય. કેવી હોય? કે આમ આખી પગથિયા હોય, સીડી હોય, એમાં તમે ઊભા રહો એટલે આપણે આમ કરવાનું નહીં. આપણે ઊભા રહીએ અને આપણને પહોંચાડે એવી. કેવી? એક્સેલેટર એટલે સરકતી સીડી એટલે શું? દાદરો. તમે બધા શાળામાં આમ દાદરો ચડો છો, બરોબર? એવી નહીં, એનાથી જુદી. એક જે પગથિયું હોય ત્યાં ઊભા રહેવાનું અને આમ કરતા ચડી જવાનું. એને કહેવાય એક્સેલેટર. એનું નામ છે. વાળી સીડી હતી. ક્યાં હતી? તો કે વિધાનસભામાં. શિક્ષક છે એ બોલે છે. શું બોલે છે? વિધાનસભાને ધારાસભા પણ કહેવાય છે. શું? એનું બીજું નામ. વિધાનસભાનું બીજું નામ ધારાસભા પણ કહેવાય છે. અહીં એટલે ક્યાં? તો કે વિધાનસભાના અધ્યક્ષની બેઠક ઊંચે હોય છે. એટલે શું? તમે જો આની અંદરમાં મેં ચિત્ર તમને બનાવીને મોકલ્યું છે. પ્લસ વૈશાલીબેન તમને અત્યારે આમ સમજાવે છે. એમાં ઘણું બધું છે. તમે ચિત્ર, ફોટા જોજો. બધું સરખું જ છે. કાંઈ ગુજરાતી અને પર્યાવરણ જુદું નહીં, થોડું સરખું. આ છે એ કોણ છે? અધ્યક્ષ છે. એ ક્યાં બેસે? તો હંમેશા એનું સ્થાન ઊંચું હોય. એ થોડા ઉપર આમ બેસે, બરોબર? એટલે ક્યાં હોય એનું સ્થાન? અધ્યક્ષ છે જે અધ્યક્ષ, એનું સ્થાન ઉપર હોય, થોડું ઉપર હોય છે. અધ્યક્ષ છે. તો આમાં શું છે? ફરીવાર વાંચીએ. અહીં એટલે ક્યાં? વિધાનસભાના અધ્યક્ષની બેઠક વ્યવસ્થા ક્યાં હોય? ઉપર હોય છે. રાજ્યના જુદા જુદા જે રાજ્ય છે, રાજ્યના ચૂંટાયેલા
તો આપણે બધા લોકો હોય એ મત આપીને પસંદ કરેલા ચૂંટાયેલા વિધાન સભ્યો. કોણ? તો કે વિધાન સભ્યો છે તથા મંત્રીની બેઠક છે એ થોડી નીચે એવી રીતે આમાં ભાગમાં હોય છે. બરોબર? હવે અહીંયા સમજાવું તમને. અધ્યક્ષ છે એ ક્યાં હોય? ઉપર હોય. બરોબર? ઉપર હોય. પછી એની નીચે મંત્રી હોય. પછી એની નીચે વિધાનસભામાં જે ચૂંટાયેલા હોય એ લોકો બેસે. એવી રીતે બધા લોકો જે છે જે ચૂંટાયેલા એ લોકોની બેઠક વ્યવસ્થા. જો મંત્રી એટલે કોણ મંત્રી? તો કે આરોગ્યના મંત્રી હોય, પછી શિક્ષણ હોય એના મંત્રી હોય, મહેસૂલી મંત્રી હોય. એવા જુદા જે વિભાગ હોય એના મંત્રીઓ હોય. અને પછી શહેરના જુદા આપણે ગુજરાત છે એના જુદા શહેરો છે એમાં લોકો છે એને ચૂંટી અને પસંદ કરેલા જે સભ્યો હોય, કયા હોય? વિધાન સભ્યો હોય એ લોકો બેસે છે. બરોબર? કેમ? તો કે જે શહેર હોય એના જુદા પ્રશ્નો હોય એની વાત કરવા ત્યાં વિધાનસભાની અંદર ત્યાં જાય છે. એનું નક્કી સમય, એનો દિવસ, એ બધી વસ્તુ નક્કી હોય. તમને બધાને હું એક ઉદાહરણ આપું. આપણી જે શાળા છે, બરોબર? તો એમાં કેવી રીતે હોય? જ્યારે આ મીટિંગ હોય તો કેવી રીતે હોય? તો કે મંત્રી હોય. બરોબર? પછી એની નીચે પ્રિન્સિપાલ, પછી એની નીચે શિક્ષક, પછી એની નીચે પટ્ટાવાળા. એવી રીતે જુદા હોય એ લોકો બેસે છે. તમે જોયું છે સ્ટાફ રૂમની અંદરમાં જે ટેબલ અને ખુરશી બધી આમ ફરતી હોય તો આમ વચ્ચે કોણ બેસે? વચ્ચે તો કે શાળા હોય એના મંત્રી બેસે, અશ્વિનભાઈ. બરોબર? પછી એની બાજુમાં બીજા જે મંત્રી હોય પૈસાનું કામ કરે એ બેસે. પછી એની બાજુમાં અમિતભાઈ બેસે. પછી તો કે પ્રિન્સિપાલ ઈલાબેન, પછી શૈલેષભાઈ. બરોબર? એ લોકો બેસે. પછી તો કે શિક્ષક બધા બેસે છે. તો એની જેમ આ જે વિધાનસભા છે એની જે બેઠકની જે વ્યવસ્થા છે બેસવાનું, એ પણ જુદું છે, વિશિષ્ટ છે. બરોબર? વિધાન સભ્યો તથા મંત્રીઓની બેઠક ક્યાં હોય છે? તો કે થોડીક નીચેના ભાગમાં હોય છે. મુલાકાતીઓએ શાંતિ જાળવવી પડે છે. મુલાકાતી એટલે કોણ? તો કે મુલાકાતી એટલે જે લોકો જોવા માટે, ત્યાં મુલાકાત માટે જે લોકો ત્યાં ગયા હોય તે વ્યક્તિ અથવા તો લોકો બધા. બરોબર? મુલાકાતીઓએ શું કરવાનું? હા મોટે ત્યાં બોલવાનું નહીં. શાંતિ, અવાજ નહીં કરવાનો. બરોબર? અવાજ આ તું બંધ. ત્યાં આગળ જે લોકો વિધાનસભામાં જાય એ લોકોએ શાંતિ જાળવવી પડે છે. આ બધી જે વાત છે એ કોણ સમજાવે છે? શિક્ષક છે એ પહેલા બાળકો છે એને બધી માહિતી અને આપે છે અને સમજાવે છે. વિધાનસભાનું સત્ર
ચાલુ હતું. આ શું સત્ર એટલે તમને બધાને ખબર છે કે આપણી શાળામાં પરીક્ષા હોય એ કેટલી હોય? 3 હોય, બરોબર ને? આમ વરસ હોય ત્યારે પરીક્ષા એ 3 હોય છે. પહેલી, પછી બીજી અને ત્રીજી. એની જેમ વિધાનસભાની અંદર સત્ર હોય, સત્ર એ પણ કેટલા હોય? 3 હોય. કયા? તો કે શિયાળુ સત્ર, પછી ઉનાળુ સત્ર અને ચોમાસાનું સત્ર. તો કે આ જે સત્ર હોય એમાં વિધાનસભાના ચોક્કસ દિવસે બધા મંત્રીઓ હોય, પછી વિધાન ચૂંટાયેલા જે હોય એ બધા આવે. ચોક્કસ તારીખ, ચોક્કસ દિવસ એ બધું નક્કી હોય ત્યારે આવે અને બેસી અને પોતાના શહેર કે પછી ગામમાં જે પ્રશ્ન હોય એની વાત કરે અને બીજા હોય એ સાંભળે. તો એવી રીતે ત્યાં આગળ વિધાનસભા છે એના 3 વર્ષમાં 3 સત્ર છે એમાં આવે છે અને એની તારીખ પણ પહેલા આમ નક્કી હોય છે. તો જ્યારે આ બાળકો આમ મુલાકાતે ત્યાં ગયા હતા ત્યારે એનું સત્ર હતું એ શરૂ હતું. મુલાકાતીઓ આ કોણ? તો કે જે જોવા માટે ત્યાં જે જાય છે એ લોકો મુલાકાતીઓ. ક્યાં બેસવાનું એને? અહીંયા આગળ વધે, અહીંયા બેસવાનું નહીં. એની જગ્યા જુદી હોય છે. ક્યાં હોય છે? તો કે ગેલેરી એટલે પ્રેક્ષક, જ્યાં લોકો હોય જેને આમ જોવા માટે મુલાકાત માટે જાય છે એની જગ્યા હોય ત્યાં બેસવાનું. એને આ જે બેઠક વ્યવસ્થા છે ત્યાં બેસી શકે નહીં. અહીંયા તો ખાલી મંત્રીઓ અને વિધાનસભ્ય હોય એ જ તે બેસે. તો મુલાકાતીઓ ગેલેરીમાં બેસી તેનું કાર્ય, તેનું એટલે કોનું? તો કે આ બધાનું જે કામ કરતા હતા, જે પ્રશ્ન કે એના જવાબ આપે, એવું જુદું જે કામ હતું એ લોકો બેસીને જોતા હતા. બરોબર? ધારાસભ્યો, આ ધારાસભ્યો એટલે કોણ? તો કે શહેરમાં ચૂંટાયેલા જે હોય, પંજાના હોય, કમળના હોય, એવા જુદા જે પક્ષ છે એના ધારાસભ્યો. એટલે શહેરના જે ધારાસભ્યો છે એ લોકો પોતાના વિસ્તાર એટલે પોતાના જે શહેર હોય એના પ્રશ્ન છે એ સભામાં કરતા હતા. વિભાગ જે હોય, જે પ્રશ્ન હોય, દાખલા તરીકે આરોગ્યનો આમ પ્રશ્ન હોય કે ભાઈ અમારા શહેરમાં બીમારી ખૂબ છે પણ આમ દવાખાના છે એ ઓછા છે. તો એવા પ્રશ્ન હોય એ જે તે એના મંત્રી હોય એ લોકો પ્રશ્નના જવાબ છે એ આપે અને નક્કી કરે. વિધાનસભાની બેઠક વ્યવસ્થા અને સંચાલન એટલે શું? કામ જોઈ અમે ખુશ થયા. બરોબર? તો આ બધું તમે તમારી ચોપડીમાં વાંચજો, આનામાં પણ વાંચજો અને સમજવાનો પ્રયત્ન કરજો. ઓકે?